સમાચારમાં આગળ વાત કરીએ તો આણંદથી બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. બોરસદ તાલુકાની 3 મહિલાઓને યુએસમાં અકસ્માત નડ્યો છે. એટલાન્ટાથી વહેલી સાઉથ કરોલી જતા સર્જાયો અકસ્માત. જે રીતે સાઉથ કરોલિનાના ગ્રીન વેલીમાં ડિવાઈડર સાથે કાર અથડાઈ હતી. કારમાં 4 મહિલાઓને સવાર હતી, જેમાં 3 મહિલાના મૃત્યુ થયા છે. એક મહિલાની હાલત અત્યારે ગંભીર જણાવવામાં આવી રહી છે. મરણ જનાર મહિલાઓમાંથી એક મહિલા એ કાવીઠાની વતની હતી, ત્યારે 2 વાસણા ગામની વતની હતી. ઈજાગ્રસ્ત મહિલા પણ વાસણાની વતની હોવાની માહિતી સામે આવી રહી છે. જે રીતે કારમાં 4 મહિલાઓ સવાર હતી, જેમાંથી 2 મહિલા એ વાસણા ગામની હતી, એક મહિલા કાવીઠાની વતની હતી. 3 મહિલાના મૃત્યુના સમાચાર સામે આવી રહ્યા છે. એક મહિલાની હાલત ગંભીર જણાવવામાં આવી રહી છે. બોરસદ તાલુકાની 3 મહિલાઓને યુએસમાં અકસ્માત નડ્યો છે. સાઉથ કેરોલિના જતા આ અકસ્માત સર્જાયો હોવાની વાત સામે આવી રહી છે. એટલાન્ટાથી સાઉથ કેરોલિના જતા વખતે અકસ્માત સર્જાયો છે. સાઉથ કેરોલિના ગ્રીન વેલીમાં ડિવાઈડર સાથે કાર અથડાઈ હતી. કારમાં 4 મહિલાઓ સવાર હતી, જેમાંથી 3 મહિલાના મૃત્યુના સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે માહિતી મળી રહી છે, 3 મહિલાના મૃત્યુના સમાચાર, એક મહિલાની હાલત ગંભીર જણાવવામાં આવી રહી છે. મૃત્યુ પામનાર મહિલા માંથી એક મહિલા જે છે કાવીઠાની વતની હતી, ત્યારે 2 વાસણાની વતની હતી. ઈજાગ્રસ્ત મહિલા કે જે વાસણાની વતની હોવાની માહિતી સામે આવી રહી છે. 4 મહિલાઓ કે જેમાં કારમાં સવાર હતી, જેમાંથી 3 મહિલાના મૃત્યુના સમાચાર સામે આવી રહ્યા છે. 3 મહિલા કે જેને યુએસમાં અકસ્માત નડ્યો છે. બોરસદ તાલુકાની આ 3 મહિલા કે જેને યુએસમાં અકસ્માત નડ્યો. આપણી સાથે સંવાદદાતા નિકિતા પટેલ જોડાઈ ગયા છે. નિકિતા, જે રીતે 3 મહિલા કે જેને યુએસમાં અકસ્માત નડ્યો છે, શું વધુ વિગતો? જી, જો ખાસ કરીને વાત કરવામાં આવે તો બોરસદ તાલુકાની 3 મહિલાઓ યુએસમાં અકસ્માત નડ્યો હતો. વહેલી સવારે એટલાન્ટાથી વહેલી સવારે સાઉથ કરોલિના જતા સર્જાયો હતો અકસ્માત. સાઉથ કરોલિનાથી ગ્રીન વેલીમાં ડિવાઈડરની સાથે કાર અથડાઈ. કારમાં સવાર 4 મહિલાઓને અકસ્માત નડ્યો હતો. 3 મહિલાઓના મોત, એક મહિલાની હાલત ગંભીર જાણવામાં આવી છે. મરણ જનાર મહિલાઓમાંથી એક મહિલા કાવીઠાની વતની, ત્યારે 2 વાસણા ગામની વતની હોવાનું ધ્યાનમાં આવ્યું છે. ઈજાગ્રસ્ત મહિલા પર વાસણાની વતની હોવાની માહિતી મળવામાં આવી છે, જેમાં નામ છે એક રેખાબેન દિલીપભાઈ પટેલ, બીજા છે સંગીતાબેન ભાવેશભાઈ પટેલ અને ત્રીજા છે મનીષાબેન રાજેન્દ્રભાઈ પટેલ. જી બિલકુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે રીતે એટલાન્ટાથી વહેલી સાઉથ કરોલિના જતી વખતે અકસ્માત સર્જાયો છે. સાઉથ કરોલિનાના ગ્રીન વેલીમાં ડિવાઈડર સાથે કાર અથડાઈ હતી. કારમાં 4 મહિલાઓ કે જેમાંથી 3 મહિલાના મૃત્યુના સમાચાર સામે આવી રહ્યા છે. એક મહિલાની હાલત ગંભીર જણાવવામાં આવી છે.